વેલકમ બેક. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે અને માહિતી મળી રહી છે કે એક કલાક સુધી તેઓ વેઇટિંગ લોન્જમાં જ ટ્રમ્પનું સ્વાગત કરવા માટે પહોંચે ત્યાં સુધી રોકાશે. ટ્રમ્પના સ્વાગત બાદ બંને નેતાઓ ત્યાંથી સાથે જ નીકળશે તેવી માહિતી હાલ તો સાથે સામે આવી રહી છે. તો સુભાષ બ્રિજ હાલ ઉપસ્થિત છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાઈએ તેમની સાથે. શૈલેષ, એરપોર્ટ પર પહોંચી ચૂક્યા છે વડાપ્રધાન અને હવે એક કલાક બાદ ટ્રમ્પ અને તેમના પરિવારનું પણ આગમન થશે એરપોર્ટની બહાર, અને જે જગ્યાએ રોડ શો યોજાવાનો છે તે રૂટ પર અત્યારે હાલ કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? ચોક્કસપણે વડાપ્રધાન મોદી અમદાવાદ એરપોર્ટ પર આવી ગયા છે તેનો અનેરો ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઇન્દિરા સર્કલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા એકત્રિત થયા છે. નર્સિંગ ની વિદ્યાર્થિનીઓ જે છે એ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ છે. સૌ કોઈ વડાપ્રધાન મોદી અને ટ્રમ્પને આવકારવા માટે અહીંયા એકઠા થયા છે. આપણે તેમની સાથે જ વાત કરીને જાણવાની કોશિશ કરીએ શું કહો છો. જે રીતે વડાપ્રધાન આવી રહ્યા છે એકદમ નજીકથી તમને જોવાનો મોકો મળ્યો. અમે ખૂબ જ આનંદ માણીએ છીએ કે જયારે વડાપ્રધાન અહીંયા આવ્યા છે. ખૂબ જ એમની સારી રીતે તૈયારીઓ કરી છે અમે, એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વડાપ્રધાનને જોવાનો મોકો મળી રહ્યો છે, ટ્રમ્પને જોવાનો મોકો મળી રહ્યો છે, શું કહો? અમે ખૂબ જ એક્સાઇટેડ છે કે ડોનાલ્ડ ટ્રમ્પને અમને ખૂબ અપની નજરોની સામે જોવા મળે છે, એટલા માટે અમે રાજસ્થાન હોસ્પિટલનો સ્ટાફ એમને જોવા માટે, એમનું સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છે. શું કેવું છે તમારું? અમને જોઈને બહુ જ ખુશી મળે છે કે અમને આવું શુભ આરંભ જોવા મળે છે. ચોક્કસ હું માહોલ બતાવવાની કોશિશ કરી છે. રાજસ્થાન હોસ્પિટલના સ્ટાફની સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં કહી શકાય તેમ લોકો અત્યારે અહીંયા એકત્રિત થયા છે. રાજસ્થાન સમાજના લોકો અહીંયા, બિહાર સમાજના લોકો છે, ઉપરાંત અમદાવાદના જુદા જુદા વોર્ડમાંથી લોકો અહીંયા આવ્યા છે. એક અનેરો અને અદભુત કહેવાય તેવો માહોલ અત્યારે અહીંયા ઇન્દિરા બ્રિજ સર્કલ સાથે ખાતે જોવા મળી રહ્યો છે. માત્ર ઇન્દિરા બ્રિજ સર્કલ જ નહીં, સમગ્ર અમદાવાદના જે રોડ શો નો રૂટ છે એ તમામ સ્થળે આવો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી બિલકુલ શૈલેષ, આભાર તમામ જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે. હવે જોડાઈએ સંવાદદાતા દેવાંગ પાસે. દેવાંગ હાલ ઉપસ્થિત છે સ્ટેડિયમની બહાર. દેવાંગ, સ્ટેડિયમની અંદર તો 70% જેટલી પબ્લિક પહોંચી ચૂકી છે, સ્ટેડિયમ 70% જેટલું ભરાઈ ચૂક્યું છે, હજી પણ લોકોની જે ભીડ છે તે સ્ટેડિયમ તરફ આગળ વધી રહી છે. આપ સ્ટેડિયમની બહાર ઉપસ્થિત છો, કેવા દ્રશ્યો? ચોક્કસથી સ્ટેડિયમની બહારના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી છે. જે પ્રમાણે આપણે કહ્યું કે સ્ટેડિયમ જે છે લગભગ 70% જેટલું ભરાઈ ચૂક્યું છે, પરંતુ હાલ સ્ટેડિયમની બહારના પ્રશ્નો જોઈ રહ્યા છો કે લોકોની જનમેદની સતત આવી રહી છે, લોકોની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી છે. સ્ટેડિયમની બહારના દ્રશ્યો બતાવ્યા કે સ્ટેડિયમની બહાર બંને બાજુ હજારોની સંખ્યામાં લોકો જે છે એ સતત આવી રહ્યા છે. દરેક જિલ્લાઓમાંથી, ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવી રહ્યા છે, ત્યારે આ ઐતિહાસિક પળને નિહાળવા માટે લોકોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. 1 કિલોમીટરથી વધારે લાંબી ભીડ જે છે આ સ્ટેડિયમની બહાર જોવા મળી રહી છે. લોકો જે છે એ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવા માટે ખૂબ જ આતુર છે. વહેલી સવારથી જ લોકો જે છે તમામ જિલ્લાઓમાંથી આવી રહ્યા છે. જે પ્રમાણે લોકોની અંદર ઉત્સાહ જોવા મળ્યો છે, અલગ અલગ વેશભૂષા સાથે પણ લોકો જે છે એને આવી રહ્યા છે. જોઈ શકો છો કે મહિલાઓ પણ એને આવી છે, ગામડાઓમાંથી પણ લોકો જે છે એ આ કાર્યક્રમમાં આવ્યા છે. કેટલીક મહિલાઓ પણ જોઈ શકો છો, કેટલીક મહિલાઓ જોડાઈ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો આજે આપ આ કાર્યક્રમમાં આવ્યા છો? લોકોની અંદર એક ઉત્સાહ જોવા મળ્યો છે, શું કહેશો બેન? અમને ગર્વ છે કે અમે મોદીના ગામના છીએ અને મોદીની મીટિંગ છે ટ્રમ્પ સાથે, તો અમે જોવા માટે આવ્યા છીએ. અચ્છા, શું ઈચ્છો છો આજે? માની લો કે મોદીના ગામના છો તમે, તમારા ગામની અંદર શું શું વસ્તુ જે છે આ મુલાકાતને બાદ થવી જોઈએ? અત્યારે અમારા ગામમાં પહેલા બહુ ખરાબ દેખાતું હતું, અત્યારે સરસ દેખાય છે, બધા મોટા મોટા બિલ્ડિંગો દેખાય છે, તળાવમાં મોટો પુલ બન્યો છે, બહુ સરસ બન્યું છે મોદીના લીધે. આવનારા સમયમાં શું શું થવું જોઈએ? બહુ સરસ, હજુ વધુ થવું જોઈએ. લો
લોકોની અંદર જે છે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો જે છે મોદી મોદી ને ભારત માતા કી જયના નારા સાથે લોકો જોવા મળી રહ્યા છે. તોરણ ચોક્કસ થી આ ઐતિહાસિક પળને નિહાળવા માટે લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. યુવાનો આવી રહ્યા છે, સ્કૂલ સ્ટુડન્ટ પણ આવી રહ્યા છે. કેટલાક સ્કૂલના સ્ટુડન્ટો જે જોડાયા છે, ક્યાંથી આવ્યા છો તમે? અમે વિસનગર નૂતન મેડિકલ કોલેજ. આ જે કાર્યક્રમમાં આવ્યા છો, શું ઈચ્છી રહ્યા છો કે કેવા પ્રકારનો જે છે આ કાર્યક્રમ હોવો જોઈએ? સર, બે એકબીજાના કન્ટ્રીઝ હોય, એકબીજાને વ્યૂઝ દેખાડે. ચોક્કસથી તો સ્ટુડન્ટોની અંદર પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી છે. સ્ટેડિયમની બહાર પોલીસ સતત પબ્લિકને જે છે એ અંદર જવા માટે પ્રયાસ કર્યો, કેમકે મોટી સંખ્યામાં લોકો જઈને આવી રહ્યા છે. ભીડ એકઠી ન થાય તેને ધ્યાનમાં લઈને લોકો જઈને આવી રહ્યા છે, અને ખાસ કરીને જ્યારે લાખોની સંખ્યામાં લોકો આ કાર્યક્રમની અંદર આવવાના છે, ત્યારે લગભગ 1 થી 1.5 કિલોમીટર લાંબી આ ભીડને પોલીસ સતત શાંત કરવા માટે અને પ્રવેશ આપવા માટે કાર્ય કરી રહી છે. લોકો મોદી મોદી અને ટ્રમ્પના નામે જે છે એ ઉલ્લાસ હર્ષો ઉલ્લાસ સાથે જે છે એ સ્ટેડિયમની અંદર આવી રહ્યા છે, અને લોકોની અંદર આ કાર્યક્રમને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. તોરણ, ધન્યવાદ તમામ વિગતો પહોંચાડવા માટે. તો દિલીપભાઈ, જ્યારે નરેન્દ્ર મોદી અહીંયા મુખ્યપ્રધાન હતા ત્યારથી જ તેમનો તો અમેરિકા સાથેનો નાતો છે તે ખૂબ જ ચર્ચિત રહ્યો છે. અમેરિકાએ તેમના વિઝા નકાર્યા ત્યારથી અમેરિકા સાથે હંમેશા ચર્ચામાં રહ્યા. ત્યારબાદ વડાપ્રધાન બન્યા બાદ અમેરિકાનો તેમનો પ્રવાસ, હાવડી મોદીની સફળતા અને હવે ટ્રમ્પને અહીંયા સુધી ખેંચી લાવવા માટેની સફળતા કેવી રીતે જોઈ શકાય આ ખાસ સર્કલને? એ વ્યક્તિગત કિસ્સાને બી આપણે સાંકળી શકીએ કે આજે પોતે પોતે જઈ પણ આવ્યા વડાપ્રધાન બન્યા એ પછી, એકથી વધુ વાર ગયા છે અને આજે આવે છે. પણ ઓવરઓલ ભારત અને અમેરિકાના સંબંધોની પણ એ અર્થમાં આપણે ચર્ચા કરવી જોઈએ કે મેં જે કહ્યું વચ્ચે એક સમય એવો આવ્યો હતો કે બંને દેશો વચ્ચેના સંબંધો તંગ બન્યા હતા, જેને શીત યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં એક તરફ સોવિયત સંઘની આગેવાની નીચે મુખ્યત્વે સામ્યવાદી દેશોનું એક જૂથ હતું અને એની સામે અમેરિકાનું એક નાટો વગેરેનું જૂથ તૈયાર થયું હતું. એ વખતે ભારત સોવિયત તરફ ઢળ્યું છે એવું લાગ્યું, કેટલાક કારણોસર આપણે ઢળવું પડ્યું હતું. આપણે 1971માં બાંગ્લાદેશને છૂટા જે છૂટું પડ્યું અને આપણે જે કર્યું એ વખતે નિક્સને નૌકાદળનો કાફલો મોકલ્યો હતો અને આપણે ઇન્ટરવ્યુ ન કરવા માટે કહ્યું હતું. એ વખતે આપણા માટે બહુ કફોડી સ્થિતિ હતી, એટલે એ પછીની જે સ્થિતિ ઊભી થઈ એમાં ભારત થોડું રશિયા તરફ ઢળ્યું પણ હતું.